જનરલી 5 પ્રકારના લોટ કે જેને પાવડર તરીકે આપણે ઓળખીએ છીએ તે એક પ્રકારનું સ્ટાર્ચ જ છે, પરંતુ તેના ફાયદા અલગ અલગ છે, તેનું નિર્માણ પણ અલગ અલગ છે અને તેની બનાવટ પણ અલગ અલગ છે. તો આજ આપણે ડિસ્કસ કરવાના છીએ કે કોર્નફ્લોર, કોર્ન સ્ટાર્ચ, આરારોટ, તપકીર અને સિંગોડાનો લોટ, જે બધા જ લોટ કલરમાં સફેદ છે અને સપાટી તેની એકદમ લીસી છે, છતાં આ બધા જ વચ્ચેનો તફાવત શું છે, અથવા તો આ બધા જ લોટ શું એક જ છે? આ પ્રશ્નનું આજે આપણે સોલ્યુશન જોશું. કારણ કે ઘણા બધા લોકોને એ જ પ્રશ્ન હોય છે કે આ બધા જ લોટ એક સરખા છે અને બધા જનો ઉપયોગ આપણે ફરાળી વસ્તુ બનાવવા માટે અથવા તો કોઈ પણ વસ્તુને ઘટ બનાવવા માટે અથવા તો કોઈ પણ મીઠાઈ કે પછી ફરસાણને જ્યાં આપણે ભેગું કરવાનું છે તેમાં આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ, જેમ કે પેટીસ છે અથવા તો કોઈ હલવો તૈયાર કરવાનો છે. તમારું શું માનવું છે ગાઈઝ? તમને પણ એવું લાગે છે કે આ બધા જ લોટ એક જ છે? તો મને કોમેન્ટમાં જરૂર બતાવજો. તો આજ આપણે સૌથી પહેલાં જોશું કોર્ન ફ્લોર લોટ. જનરલી કોર્ન પ્લસ ફ્લોર એટલે કે કોર્ન એટલે મકાઈ, ફ્લોર એટલે લોટ. આ તમને સમજાઈ જ ગયું હશે કે મકાઈમાંથી તૈયાર થતો ફ્લોર એટલે કોર્ન ફ્લોર. પણ કોર્ન સ્ટાર્ચ એટલે શું? કારણ કે કોર્ન પ્લસ સ્ટાર્ચ એ પણ મકાઈ શબ્દમાંથી તૈયાર થયેલો છે, અથવા તો આપણે જેમાંથી રોટલા તૈયાર કરીએ છીએ, કોઈ પણ પ્રકારની મીઠાઈ અથવા તો વાનગી બનાવીએ છીએ જે મિલેટનું કામ કરે છે, જેની સપાટી થોડી કરકરી હોય છે ને કલર થોડો પીળાશ પડતો હોય છે, જેને આપણે મકાઈનો લોટ અને ઇંગ્લિશમાં તેને મેઝ ફ્લોર કહીએ છીએ અથવા તો કોર્ન મિલ ફ્લોર કહીએ છીએ. તો આ બધા જ વચ્ચેનો ડિફરન્સ શું છે તે પહેલાં આપણે જોશું. તો સૌથી પહેલાં જોશું મકાઈનો લોટ, જેને આપણે મેઝ ફ્લોર કહીએ છીએ અથવા તો જેને ઇંગ્લિશમાં કોર્ન મિલ ફ્લોર કહેવામાં આવે છે. જ્યારે મકાઈ છે તેના સૂકા દાણાને દળાવવામાં આવે છે ને ત્યારે તેનો લોટ થોડો પીળાશ પડતો તૈયાર થાય છે, પ્લસ તેની કરકરી સપાટી બને છે, જે એક મિલેટનું કામ કરે છે, જેમાંથી આપણે જનરલી રોટલા બનાવતા હોઈએ છીએ અને એ પણ વિન્ટર સિઝનમાં. તો આ જે ફ્લોર છે ને તેને મેઝ ફ્લોર અથવા તો કોર્ન મિલ ફ્લોર કહેવામાં આવે છે, અથવા તો તેને આપણે મકાઈનો લોટ તરીકે ઓળખીએ છીએ. પણ આ જ મકાઈમાંથી કોર્નફ્લોર અને કોર્ન સ્ટાર્ચ પણ તૈયાર થાય છે. તો હવે આપણે જોશું કોર્નફ્લોર અને કોર્ન સ્ટાર્ચ વચ્ચેનો ડિફરન્સ. તો કોર્નફ્લોર અને કોર્ન સ્ટાર્ચ બંને એક જ છે, બંનેને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. અમેરિકાની અંદર કોર્ન સ્ટાર્ચ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે યુકે, બ્રિટેન અને સ્પેશિયલી ઇન્ડિયાની અંદર આપણે કોર્નફ્લોર તરીકે તેને ઓળખીએ છીએ. બંને લોટ એક જ છે. કોર્નફ્લોર લોટ છે તેને તૈયાર કરવા માટે મકાઈના દાણાને 4-5 કલાક માટે પાણીમાં પલાળવામાં આવે છે, જ્યાં સુધી તે દાણા નરમ ના થઈ જાય. હવે આ દાણા જ્યારે નરમ થઈ જાય પછી તેને પીસવામાં આવે છે અને એકદમ પેસ્ટ જેવું બનાવવામાં આવે છે, અને આ પેસ્ટની અંદર બહુ બધું પાણી ઉમેરી અને પછી તેને ગાળવામાં આવે છે. ગાળ્યા બાદ જે ઘટ પાણી હોય ને તે પાણીને એ જ રીતે છોડી દેવાનું 4-5 કલાક માટે, અને 4-5 કલાક પછી તમે જોશો ને તો પાણીની નીચે એક સ્ટાર્ચ બેસી ગયો હશે. જેવી રીતે આપણે બટેટાની વેફર બનાવીએ અને પાણીની નીચે જે સફેદ કલરનો સ્ટાર્ચ કેવો બેસી ગયો હોય, સેમ એ જ પ્રોસિજર આ મકાઈના પાણીમાં થશે. તો એ પાણી કાઢી લેવાનું, જે પીળાશ પડતું હશે તો પાણી નીકળી જશે અને નીચેનો સ્ટાર્ચ છે ને થોડો લાઇટ યલો કલરનો હશે, પણ સ્ટાર્ચ ધીમે ધીમે સુકાતા સફેદ ઉપર થઈ જશે. તો આ સ્ટાર્ચને પછી તડકે સૂકવી દેવાનો અને પછી તેને આપણે પાવડરના રૂપમાં ઉપયોગમાં લેવાનો, જેને કહીએ છીએ કોર્ન ફ્લોર લોટ અથવા કોર્ન સ્ટાર્ચ લોટ. હવે આ રીતે તૈયાર થયેલ મકાઈનો લોટ અને કોર્ન સ્ટાર્ચ કે કોર્ન ફ્લોર લોટની આપણે જાણ થઈ. હવે આ તો તમને સમજાઈ ગયું કે કોર્નફ્લોર મકાઈમાંથી તૈયાર થાય, મકાઈ એક અનાજ છે તો ફરાળમાં ના લઈ શકાય. તો સમજાઈ ગયું ને ગાઈઝ, મકાઈનો લોટ અને કોર્નફ્લોર લોટ વચ્ચેનો ડિફરન્સ, અને તેને ફરાળમાં લેવાય કે નહીં તે પણ સમજાઈ ગયું હશે, અને સાથે સાથે તેને કઈ રીતે આપણે ઉપયોગમાં લઈએ છીએ તે પણ સમજાઈ ગયું હશે. હવે આપણે જોશું તપકીનો લોટ અને આરારોટ વચ્ચેનો તફાવત. તો આ બંને લોટ બેઝિકલી એક જ છે કે શું અલગ છે? આવા પ્રશ્ન તમને પણ થતા હશે. જો આ પ્રશ્ન થતો હોય તો મને કોમેન્ટમાં જરૂર બતાવજો. મને પણ અત્યાર સુધી એમ જ હતું કે આ બંને લોટ અલગ છે, પણ બેઝિકલી મેં જ્યારે આના વિશે સર્ચ કર્યું, આના વિશે નોલેજ મેળવ્યું, ત્યારે મને સમજાણું કે આ બંને લોટ એક જ છે. જેવી રીતે મરી અને તીખા બંને એક જ છે, પણ અલગ અલગ તેને બોલવામાં આવે છે. સેમ તે જ રીતે તપકીર અને આરારોટ બંને એક જ છે, પણ તેને અલગ અલગ રીતે બોલવામાં આવે છે. હવે આ બંને લોટ તો એક જ થયા, પણ આનું નિર્માણ કઈ રીતે થયું? શું અનાજમાંથી થયું છે? બિલકુલ નહીં.
આરારૂટ છે ને તે કોઈ અનાજમાંથી નહીં પણ એક વૃક્ષના થડમાંથી તૈયાર કરવામાં આવે છે અને પરિણામે તેને આપણે ફરાળમાં પણ લઈ શકીએ છીએ. આરારૂટનો ઇતિહાસ કંઈક આ રીતે છે. 10,000 વર્ષ પહેલાં અમેરિકાની અંદર આ વૃક્ષ છે તેનું નિર્માણ થયું હતું અને ધીમે ધીમે પછી એ ભારત દેશમાં પણ આવ્યું અને અત્યારે તેની ખેતી કેરળની અંદર ખૂબ જ પ્રમાણમાં થાય છે અને જેમાંથી આપણે ઘણી બધી ફરાળી વાનગીઓ તૈયાર કરવા માટેનો લોટ પણ ઉપયોગમાં લઈએ છીએ. આરારૂટ છે ને તેનું નામ કઈ રીતે પડ્યું? એરો પ્લસ રૂટ, એટલે કે એરો એટલે તીર અને રૂટ એટલે થડ. જ્યારે પહેલાંના સમયમાં કોઈને તીર લાગતું ને તો પૂરા શરીરમાં ઝેર ફેલાઈ જતું, કારણ કે તીર ઉપર ઝેર લગાડીને પછી તેને મારવામાં આવતું. આવું પહેલાંના સમયમાં હતું, તમે કદાચ જાણતા હશો. તો એ ઝેરને કાઢવા માટે આ રૂટનો રસ છે ને તે ઉપયોગમાં આવતો અને પરિણામે તે એરોનું ઝેર કાઢવા માટે ઉપયોગમાં આવતું હોવાથી તેનું નામ પડી ગયું એરો રૂટ. તો આ જે આરારૂટ નામનું વૃક્ષ છે તેના થડને આપણે જનરલી છાલ કાઢી અને પછી તેને ટુકડા કરી પાણી ઉમેરીને પેસ્ટ તૈયાર કરવાની હોય છે અને એ પેસ્ટને જેવી રીતે આપણે કોર્નફ્લોરની કઈ પ્રોસેસ જોઈ તે જ રીતે તેને ગાળી લેવામાં આવે છે અને ગાળ્યા બાદ તે જે પાણી હોય છે ને તે પાણીને 4-5 કલાક સુધી રાખી દેવાનું અને 4-5 કલાક પછી પાણી અલગ થઈ જશે અને તેનો જે સ્ટાર્ચ હશે ને તે નીચે બેસી જશે. તો હવે આ સ્ટાર્ચને તમારે પાણીથી અલગ કરી અને તડકે સૂકવી દેવાનો અને તડકે સૂકવ્યા બાદની જે ફ્લોર આપણી પાસે આવે છે, જે લોટ આપણી પાસે આવે છે, જે પાવડર આપણી પાસે આવે છે તેને આપણે આરારોટ તરીકે ઓળખીએ છીએ. અને આ આરારોટ એટલે તપકીર. આ બંને બેઝિકલી એક જ છે, પણ જેમ દેશ અલગ તેમ વેશ અલગ તેમ ભાષા અલગ, તેવી જ રીતે ઘણા લોકો તપકીર તરીકે ઓળખે છે તો ઘણા લોકો તેને આરારોટ તરીકે ઓળખે છે. હવે તમારી સાથે ત્રીજી માહિતી આપણે શેર કરીશું અને તે છે શિંગોડાનો લોટ. તો શિંગોડાનો લોટ છે ને તે પણ અલગ છે. જો કે એ તો તમને ખબર જ હશે કે શિંગોડા નામનું એક ફ્રૂટ આવે છે જેની સપાટી આ રીતે કાળી હોય છે, પણ તેની અંદરથી જે ભાગ નીકળે છે ને તે સફેદ કલરનો નીકળે છે. તો જ્યારે આ શિંગોડા છે ને તેને સૂકવી દેવામાં આવે છે અને સુકાઈ ગયા બાદ તેનો જ્યારે પાવડર કરવામાં આવે છે ને ત્યારે તે પાવડર એકદમ લીસી સપાટીવાળો અને એકદમ સફેદ થઈ જાય છે. જે પાવડર ફ્રૂટમાંથી તૈયાર થયેલો હોય છે તો તેને આપણે ફરાળમાં લઈ શકીએ છીએ અને જેમાંથી આપણે જનરલી હલવો બનાવતા હોઈએ છીએ, મીઠાઈ બનાવતા હોઈએ છીએ અને તે ગ્લુટન ફ્રી હોવાથી ઘણી બધી વાનગીઓમાં ઉપયોગ પણ કરીએ છીએ. અને બીજી કોઈ પણ સામગ્રીઓને જ્યારે ઘટ કરવાની આવે ને, જેમ કે સૂપ છે અથવા તો સોસ છે, તો આવી વાનગીઓમાં પણ તેને સ્લરી તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ. તો આ શિંગોડાનો લોટ છે તે પણ આપણે ફરાળમાં લઈ શકીએ છીએ. ઘણા બધા લોકોને શિંગોડાનો લોટ, તપકીર, આરારોટ, કોર્ન સ્ટાર્ચ, કોર્નફ્લોર બધું એક જ લાગતું હોય છે, પણ આ બધું જ અલગ અલગ છે. આજે મેં તમને એ માહિતી શેર કરી. હવે હું તમને એક બોનસ વસ્તુ શેર કરવા માંગુ છું અને તે છે સાબુદાણા કઈ રીતે તૈયાર થાય. સાબુદાણા પણ એક સ્ટાર્ચમાંથી તૈયાર થાય છે અને તે સ્ટાર્ચ ટેપિયોકાનો હોય છે. તો આ ટેપિયોકા શું છે? ટેપિયોકા પણ એક શક્કરિયા જેવું જ કાસવા નામના વૃક્ષના થડમાંથી નિર્માણ થાય છે. અત્યારે તો તે તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળની અંદર તેની ખેતી કરવામાં આવે છે. અને જે ટેપિયોકા છે ને તેને પણ આપણે જેવી રીતે એરોરૂટ કઈ રીતે જોયું કે એરોરૂટ છે તેની છાલ કાઢી અને પછી તેની અંદર રહેલો જે સફેદ ભાગ છે ને તેની પેસ્ટ તૈયાર કરવાની. તો આ ટેપિયોકા છે તે પણ ઉપર છાલ એની ડાર્ક છે પણ અંદરથી એકદમ સફેદ કલરનું છે. તેની છાલ કાઢવાની, બરાબર તેને પાણીથી સાફ કરવાનું, પછી તેના ટુકડા કરી અને આપણે મિક્સરમાં જેવી રીતે પેસ્ટ બનાવીએ ને તેવી જ રીતે આપણે પેસ્ટ બનાવી લેવાની અને પછી તેમાં બહુ બધું પાણી ઉમેરી અને એકવાર ગાળી લેવાનું. ગાળ્યા બાદનું જે પાણી છે ને તેને 4-5 કલાક માટે રાખી દેવાનું. 4-5 કલાક પછી તળિયે એનો સ્ટાર્ચ બેસી ગયો હશે અને ઉપર તેનું પાણી રહી ગયું હશે. તો જે પાણી છે ને તેને કાઢી અને નીચે રહેલો જે સ્ટાર્ચ છે ને તેને સૂકવી દેવાનો અને તે સૂકવ્યા બાદ જે તૈયાર થયેલો પાવડર છે ને તેમાંથી ઘણી બધી ફરાળી વાનગી પણ તૈયાર થાય છે અને તેમાંથી જ આપણે સાબુદાણાનું નિર્માણ થાય છે. પછી તેને મશીનરીમાં યુઝ કરવામાં આવે છે અને નાના નાના મોતી જેવા દાણા તૈયાર કરવામાં આવે છે જેને આપણે સાબુદાણા તરીકે ઓળખીએ છીએ. તો સાબુદાણા કંઈક આવી રીતે તૈયાર થાય છે. તો કેવી લાગી તમને મારી આજની આ માહિતી, જેમાં આપણે જોયું કોર્ન સ્ટાર્ચ, કોર્નફ્લોર શું છે, તપકીર, આરારોટ શું છે, શિંગોડાનો લોટ કઈ રીતે તૈયાર થાય અને સાબુદાણા કઈ રીતે તૈયાર થાય. આ બધી જ માહિતી તૈયાર કરવા માટે મેં બહુ બધી મહેનત કરી છે અને પછી તમને આ નિચોડ આપ્યો છે.
તો કેવો લાગ્યો તમને મારી આજની આ માહિતી સાથેનો વિડીયો એ મને કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, તો જ તમને મારા નવા વિડીયો મળશે. ફરી મળીશું એક નવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહેજો, હસતા રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારાઓ માટે. સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.